ચૂલો અને ખાવાનો મને લગતો નથી. કેટલો રૂપિયા હોય જાય
આવી ગયો રાજુભાઈ બ્લોગમાં. ક્યાં બધી આ પેલું પખન હોય છે. Yeah. રેડિયા લઈ જાય છે એલા રેડિયા લઈ જાય છે નાખતા હોય આને શું કહે બનાવવામાં કેટલા જણાની મહેનત હે કાઢવામાં એક જણો એ બેઠો બેઠો શબ્દવાથી બોલાવે. દગો નહીં થાય હું તમને દગો કરું મને કોઈ દગો કરવો હોય ને કે નહીં. મને આમાંથી સાંભળો